नमस्कार, स्वागत है आपनु सीएनबीसी बजार में। हूँ छू मनीष देसाई और आप जोई रहा छो प्रॉपर्टी बजार। एक एवो शो जे आपनी मदद करे छे आपना सपना नु घर खरीदवामां, अने ए माटे अमे आपने दर अठवाडिये गुजरातना अलग अलग शहरना विविध विस्तारनी प्रॉपर्टीजथी परिचित करावीए छे। आ अठवाडिये आपणे वात करीशुं अमदावादना साबरमती मोटेरा विस्तारनी। आ विस्तारमां आवेली राधे ग्रुपनी 2 BHK की लग्जूरियस एपार्टमेंट की स्कीम है रेडियंस रेसिडेंसी, एनु सैम्पल हाउस पण आपणे जोईशुं। परंतु सौथी पहला आपणे नजर करी लईए अमदावादना साबरमती मोटेरा विस्तार पर। अमदावादनी उत्तरे गांधीनगर ने जोड़तो विस्तार एटले साबरमती। अमदावादना मोटेरा क्रिकेट स्टेडियम ने कारणे आ विस्तार मोटेरा तरीके पण ओळखाय छे। आ विस्तारमां ONGC नी मुख्य ऑफिस आवेल छे। साथे छेल्ला 7-8 वर्षमां आ विस्तारनो विकास खूब ज तेजीथी थयो छे, कारण के मोटेराथी गांधीनगर मात्र 18 किलोमीटर दूर छे। तो नवा बनेला 200 फीट रिंग रोड ने कारणे तेनी आसपासमां घणा रेसिडेंशियल अने कमर्शियल प्रोजेक्ट आवी चुक्या छे अने घणी बधी नवी स्कीमो पण आवी रही छे। मोटेराथी मात्र 12 किलोमीटरना अंतरे छे गिफ्ट सिटी, ज्यारे अहींथी एरपोर्ट 8 किलोमीटर दूर छे। साबरमती मोटेराना 3 किलोमीटरना गाळामां गुजरात टेक्नोलॉजिकल यूनिवर्सिटी, विश्वकर्मा इंजीनियरिंग कॉलेज जेवी कॉलेज छे, तो डिवाइन चाइल्ड इंटरनेशनल स्कूल अने एपोलो जेवी इंटरनेशनल हॉस्पिटल्स पण आवेली छे। आ उपरांत नवेसरथी ज बनी रहेलू मोटेरा क्रिकेट स्टेडियम आ विस्तारथी मात्र 1 किलोमीटर दूर छे। આમ સાબરમતી મોટેરા વિસ્તાર ખૂબ જ ઝડપથી વિકાસ પામી રહેલો વિસ્તાર છે। તો આપણે જાણ્યું અમદાવાદના સાબરમતી મોટેરા વિસ્તાર વિશે। દેશનું સૌથી મોટું અને ઇન્ટરનેશનલ કક્ષાનું જે ક્રિકેટ સ્ટેડિયમ અહીંયા બની રહ્યું છે એના કારણે આ વિસ્તારની રોનકમાં ખૂબ વધારો થઈ રહ્યો છે। હવે આ વિસ્તારમાં આવેલી રાધે ડેવલપરની જે સ્કીમ છે રેડિયન્સ રેસિડેન્સી 2 BHK લક્ઝુરિયસ એપાર્ટમેન્ટની સ્કીમ છે, આપણે એનું સેમ્પલ હાઉસ અંદરથી જોઈશું। પરંતુ એ પહેલાં નજર કરી લઈએ અમદાવાદના રાધે ડેવલપર પર। રાધે ગ્રુપ એ અમદાવાદના જાણીતા રિયલ એસ્ટેટ ડેવલપર્સ છે, જે ઘણા દાયકાઓથી રિયલ એસ્ટેટ ક્ષેત્રે કાર્યરત છે। આ સમયગાળા દરમિયાન રાધે ગ્રુપ દ્વારા ઘણા રેસિડેન્શિયલ અને કમર્શિયલ પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂરા થઈ ચૂક્યા છે। રાધે ગ્રુપ પોતાના દરેક પ્રોજેક્ટમાં ગુણવત્તાયુક્ત બાંધકામ અને સારી સુવિધાઓ પર ખાસ ધ્યાન આપે છે। આ કારણે જ અમદાવાદના ભરોસાપાત્ર ડેવલપર્સમાં રાધે ગ્રુપની ગણના થાય છે। આ ગ્રુપના ઘણા બધા પ્રોજેક્ટ પૈકી આજે આપણે મુલાકાત લઈશું અમદાવાદના સાબરમતી મોટેરા વિસ્તારમાં આકાર લઈ રહેલા પ્રોજેક્ટ રેડિયસ રેસિડેન્સીની। રાધે ડેવલપર્સની રેડિયન્સ રેસિડેન્સી જે 2 BHK લક્ઝુરિયસ એપાર્ટમેન્ટની સ્કીમ છે, આપણે એનું સેમ્પલ હાઉસ અંદરથી જોઈએ। એ પહેલાં હું આપને જણાવી દઉં કે ટોટલ 13 માળના એવા 2 બ્લોક અહીંયા બનાવવામાં આવેલા છે અને 92 યુનિટ અહીંયા તમને મળી રહ્યા છે। દરેકની સાઇઝ એક સરખી છે, 1315 સ્ક્વેર ફીટની। આપણે જે સેમ્પલ હાઉસ જોવાના છીએ એની સાઇઝ પણ 1315 સ્ક્વેર ફીટની તમને અહીંયા મળે છે। એક ફ્લોર ઉપર 4 એપાર્ટમેન્ટ આપવામાં આવ્યા છે, 2 લિફ્ટ આપવામાં આવી છે, તમે જે રીતે અહીંયા જોઈ રહ્યા છો એ રીતના 2 લિફ્ટ આપવામાં આવી છે, સાથે સાથે વિશાળ ફોયર અહીંયા તમને મળી રહ્યું છે। હવે આપણે સેમ્પલ હાઉસ અંદરથી જોઈએ એ પહેલાં હું આપને એ પણ જણાવી દઉં કે અહીં આગળ 2 BHK એપાર્ટમેન્ટ હોવા છતાં પણ વિડીયો ડોર ફોન લગાવીને આપવામાં આવે છે, CCTV કેમેરા પણ દરેક જગ્યાએ લગાવવામાં આવ્યા છે। એટલે જે લક્ઝુરિયસ એપાર્ટમેન્ટ નામ આપવામાં આવ્યું છે રેડિયન્સ રેસિડેન્સીને, એમાં આ બધી સુવિધાઓ તમને વધારાની મળી રહી છે। તો આપણે સેમ્પલ હાઉસ અંદરથી જોઈએ।
1315 स्क्वेर फीटनी जे साइज तमने मळी रही छे रेडियंस रेसिडेंसीना 2BHK नी अंदर, एनी अंदर तमे प्रवेश करो, एनी साथे तमे सीधा ड्रॉइंग रूम में प्रवेश करो छो। आ प्रमाणे तमे इच्छो तो पार्टीशन बनावी शको छो, वुडन नू होय के बीजू कोईपण डिजाइनर तमे पार्टीशन अहीं बनावा मागो तो बनावी शको छो। आ प्रमाणेनी ब्रिक्स वॉल तमने बिल्डर द्वारा नथी आपवामां आवती, परंतु इंटीरियर सरस लुक माटे तमे आ प्रमाणेनी वॉल अहीं बनावी शको छो। आ जे पेसेज छे एनो उपयोग तमे वेस्टिब्यूल एरिया तरीके करी शको छो। आम तो ड्रॉइंग रूमनी साथे ज आ एरिया आखो कनेक्ट करीने तमने आपवामां आवे छे, परंतु तमे जो इच्छो तो आने अलगथी वेस्टिब्यूल तरीके डिवाइड करी शको, ज्यां तमे सरस मजाना शू रेक लगावी शको, आ प्रमाणेनुं रेक लगावीने एनी ऊपर फ्लावर्सनी पण सजावट करी शको छो। आटली सुविधा तमने अहींया मळे छे। टोटल जे तमने साइज मळी रही छे अहींया ड्रॉइंग रूम अने आ प्रवेश साथेनो जे एरिया छे वेस्टिब्यूल एरिया, एनी साथेनी साइजनी अगर वात करीए तो 10x18 ફીટનો ડ્રોઈંગ રૂમ તમને અહીંયા મળી રહ્યો છે, જે રેડિયસ રેસિડેન્સીનું આપણે સેમ્પલ હાઉસ જોઈ રહ્યા છે। 2BHKના હાઈ એન્ડ એપાર્ટમેન્ટ છે। હાઈ એન્ડ એટલા માટે છે કે જે ફ્લોરિંગની વાત કરીએ તો ફ્લોરિંગ તમને અહીંયા ઇટાલિયન માર્બલનું મળે છે। તમે ડ્રોઈંગ રૂમ હોય, ડાઇનિંગ એરિયા હોય કે પેસેજ હોય, એ દરેક જગ્યાએ તમને ઇટાલિયન માર્બલ અહીંયા લગાવીને આપવામાં આવે છે। તમે જે રીતે જોઈ રહ્યા છો એ પ્રમાણે 6-8 વ્યક્તિ બેસી શકે એ રીતના સોફાની સજાવટ તમે અહીંયા સરસ રીતે કરી શકો છો। એની સાથે સાથે મજાની વસ્તુ એ છે કે વિશાળ બાલ્કની તમને ડ્રોઈંગ રૂમની એટેચ મળે છે, 10x10 ફીટ બાય 4.5 ફીટની એટલી વિશાળ બાલ્કની તમને અહીંયા મળી રહી છે। ટીવી માટેના પોઈન્ટ બિલ્ડર દ્વારા આપવામાં આવે છે। એસી ક્યાંય લગાવીને નથી આપવામાં આવતું, પરંતુ એસીના કન્સીલ કરેલા પોઈન્ટ તમને લગાવીને આપવામાં આવે છે કે જેથી તમે તમારું મશીન ઇન્સ્ટોલ કરી શકો। આપણે હવે ડાઇનિંગ અને કિચનના એરિયા પર એક નજર કરીએ તો ડાઇનિંગનો જે એરિયા તમને મળી રહ્યો છે એની સાઇઝ મળે છે 9.5x7 ફીટની। જે રીતે તમે અહીંયા જોઈ રહ્યા છો 4-6 વ્યક્તિ માટેનું ડાઇનિંગ ટેબલ સરસ રીતે તમે સજાવી શકો છો। એની સાથે સાથે કારણ કે ડ્રોઈંગ રૂમને કનેક્ટેડ છે આ ડાઇનિંગનો એરિયા, એટલે તમે જો આ પ્રમાણેની વોલ બનાવી હોય તો તમને એ લુકનો ફીલ પણ તમને જમતી વખતે મળી શકે છે। સરસ મજાની જે આ બ્રિક્સ વોલ અહીંયા મળી રહી છે, અથવા તો તમે તમારી અનુકૂળતા મુજબનું ઇન્ટિરિયર કરાવી શકો છો। એ માટે તમારે તમારા ઇન્ટિરિયર ડિઝાઇનરની મદદ લેવી પડે, અને આ જે ડાઇનિંગનો એરિયા તમને મળી રહ્યો છે એની સજાવટ કેવી રીતે કરવી એ તમે નક્કી કરી શકો છો। તમારા બજેટને અનુરૂપ તમે સરસ રીતે સજાવટ કરી શકો એટલી સ્પેસ તમને મળે છે। હવે આપણે કિચન પર નજર કરીએ। કિચનની વાત કરીએ તો કિચનની સાઇઝ તમને મળે છે 8x10 ફીટની। તમે અહીંયા જે રીતે જોઈ રહ્યા છો આ પ્રમાણેનું સરસ મજાનું મોડ્યુલર ફર્નિચર તમે તમારી જાતે કરાવી શકો છો, બિલ્ડર દ્વારા નથી આપવામાં આવતું। હા, ગ્રેનાઇટનું પ્લેટફોર્મ આ રીતનું તમને તૈયાર કરીને આપવામાં આવે છે, બિલ્ડર દ્વારા જ આપવામાં આવે છે। સાથે સાથે હું આપને જણાવી દઉં કે સાબરમતીનો જે વિસ્તાર છે મોટેરા, જ્યાં આગળ આ સ્કીમ આવેલી છે ત્યાં આગળ આમ તો પાણી મીઠું જ આવે છે, પરંતુ તે છતાં પણ અહીં આગળ RO પ્યોરીફાયર બિલ્ડર દ્વારા લગાવીને આપવામાં આવે છે। સાથે સાથે ગેસ પાઇપલાઇન થકી તમને મળી રહે એ માટેનો પોઈન્ટ પણ આપવામાં આવે છે, અને પાઇપલાઇન પણ લગાવીને આપવામાં આવનારી છે। સાથે સાથે તમે અહીંયા જે રીતે જોઈ રહ્યા છો સ્ટેનલેસ સ્ટીલનું સિંક પણ બિલ્ડર દ્વારા લગાવીને આપવામાં આવે છે, અને આ કિચનની જે રીતની સાઇઝ તમને મળી રહી છે 2 બેડરૂમના હિસાબે 8x10 ફીટની સાઇઝ, આમ વિશાળ લાગી શકે, સ્પેશિયસ લાગી શકે એ પ્રમાણેનું કિચન તમને અહીંયા મળી રહ્યું છે। કિચનને અડીને જ છે સ્ટોરનો એરિયા, સ્ટોરની સાઇઝ તમને મળે છે 5x5.5 ફીટની, એટલે વિશાળ કહી શકાય એ પ્રમાણેનો સ્ટોરનો સાઇઝ તમને અહીંયા મળી રહી છે। અને સાથે સાથે જે વોશનો એરિયા મળી રહ્યો છે એ પણ લગભગ એટલો જ મળી રહ્યો છે, 5x5.5 ફીટનો, એટલે ત્યાં આગળ તમે સરસ મજાનું વોશિંગ મશીન લગાવી શકો છો। સાથે સાથે એટલી સ્પેસ તમને મળે છે કે ત્યાં આગળ તમારો સર્વન્ટ કમ્ફર્ટેબલી પોતાના તમારા જે રોજના વાસણો હોય એ સાફ કરી શકે। તો હવે આપણે નજર કરીએ 2 બેડરૂમ પર।
आ छे मास्टर बेडरूम, एनी साइज तमने मळी रही छे 10 ફીટ બાય 12.5 ફીટ ની। એટલે બે બેડરૂમ જે તમને અહીંયા મળી રહ્યા છે એના પ્રમાણમાં કમ્ફર્ટેબલ અથવા તો સ્પેશિયસ કહી શકાય એ પ્રમાણેનો બેડરૂમ તમને અહીંયા મળી રહ્યો છે। આ માસ્ટર બેડરૂમ છે। તમે અહીંયા ઈચ્છો તો સરસ મજાના આ પ્રમાણેના ફૂલ સાઈઝના વોર્ડરોબ બનાવી શકો છો, બે વ્યક્તિ માટેના ડબલ વોર્ડરોબ તમે અહીંયા લગાવી શકો છો। સાથે ડ્રેસિંગ ટેબલ માટેની પણ સુવિધા તમને અહીંયા મળી રહી છે કે ત્યાં તમે સરસ મજાનું ડ્રેસિંગ ટેબલ પણ સજાવી શકો છો। સાથે સાથે આપણે જે સેમ્પલ હાઉસ જોઈ રહ્યા છીએ એમાં જે જોવા મળી રહ્યું છે એ જ પ્રમાણે ફ્લોરિંગ જે છે એ વુડન ફ્લોરિંગ તમને બિલ્ડર દ્વારા જ આપવામાં આવે છે માસ્ટર બેડરૂમની અંદર। બે બેડરૂમના એપાર્ટમેન્ટની અંદર ખાસ કરીને આ પ્રમાણેની સુવિધાઓ નથી જોવા મળતી, પરંતુ રાધે ગ્રુપ જે રીતે ક્લેમ કરી રહ્યું છે કે આ બે બેડરૂમના લક્ઝુરિયસ એપાર્ટમેન્ટ છે એટલે તમને એ પ્રમાણેની સુવિધાઓને એ પ્રમાણેની સગવડો સામે મળી રહી છે। ડબલ બેડ તમે સરસ રીતે સજાવી શકો એટલી સ્પેસ તમને મળે છે। બારીની વાત કરીએ તો એલ્યુમિનિયમ સેક્શનની ડબલ ગ્લેઝ વિન્ડો અહીંયા તમને આપવામાં આવી છે, ચાહે બેડરૂમ હોય કે ડ્રોઈંગ રૂમ હોય કે કિચનનો એરિયા હોય, દરેક જગ્યાએ આ પ્રમાણેની ડબલ ગ્લેઝ ગ્લાસની વિન્ડોઝ તમને લગાવીને આપવામાં આવી છે। સાથે સાથે એસી માટેની મેં અગાઉ આપને વાત કરી હતી એ પ્રમાણે દરેક જગ્યાએ સ્પ્લિટ એસી સીધા ફિટ કરી શકાય એટલી સુવિધા તમને આપવામાં આવી છે, એટલે એ માટેના પોઈન્ટ તમને અહીંયા તૈયાર કરીને બિલ્ડર દ્વારા જ આપવામાં આવે છે। બાથરૂમની વાત કરીએ તો બાથરૂમ તમને ખૂબ સ્પેશિયસ મળી રહ્યું છે, 10 ફીટ બાય 6 ફીટની સાઇઝનું તમને બાથરૂમ મળી રહ્યું છે। તમે અહીંયા જે પ્રમાણે જોઈ રહ્યા છો એ રીતે ફૂલ સાઇઝની ટાઇલ્સ વોલ ઉપર પણ લગાવીને બિલ્ડર દ્વારા આપવામાં આવે છે કે જેથી તમારી દિવાલોને પાણીના કારણે કોઈ નુકસાન ન થાય। સાથે સાથે ફિટિંગ્સ અને સેનેટરી વેરની વાત કરીએ તો સેરાના સેનેટરી વેરનો ઉપયોગ કરવામાં આવ્યા છે અને જે ફિટિંગ્સ વાપરવામાં આવ્યા છે એ જગુઆર કંપનીના વાપરવામાં આવ્યા છે। જે માસ્ટર બેડરૂમની અંદર તમને એટેચ ટોયલેટ બાથરૂમ મળી રહ્યું છે એની અંદર શાવર પેનલ પણ બિલ્ડર દ્વારા લગાવીને આપવામાં આવી છે, એટલે જે લક્ઝુરિયસ એપાર્ટમેન્ટની ફીલ છે એ બધી સુવિધાઓ તમને અહીંયા જોવા મળી રહી છે। રેડિયન્સ રેસિડેન્સીનું જે 2BHKનું સેમ્પલ હાઉસ આપણે જોઈ રહ્યા છીએ 1315 સ્ક્વેર ફીટનું, આ એનો બીજો બેડરૂમ છે। આની સાઇઝ પણ તમને મળી રહી છે 10 ફીટ બાય 12.5 ફીટની, એટલે બીજો બેડરૂમ પણ એટલો જ સ્પેશિયસ છે। અહીંયા તમે જે રીતે જોઈ રહ્યા છો એ પ્રમાણે સરસ મજાનો ડબલ બેડ તો તમે સજાવી શકો છો, એ સિવાય આ સ્પેસનો ઉપયોગ તમે ઈચ્છો એ રીતે કરી શકો છો। અહીંયા તમે સેમ્પલ હાઉસમાં જે રીતના જોઈ રહ્યા છો એ પ્રમાણે ફૂલ પ્લેટફોર્મ બનાવી અને એની ઉપર બેડ લગાવવામાં આવ્યો છે। આ જગ્યાએ તમે ટીવી લગાવી શકો અથવા તો સરસ મજાના ફ્લાવર્સની સજાવટ કરી શકો છો। સાથે સાથે જે તમને અહીંયા વોર્ડરોબ મળી રહ્યા છે જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણેના ફૂલ સાઇઝના વોર્ડરોબ પણ તમે લગાવી શકો છો। આ રૂમનો ઉપયોગ જો તમે તમારા બાળકો માટે ચિલ્ડ્રન રૂમ તરીકે કરવા માગતા હો તો એમનું સ્ટડી ટેબલ લાગી શકે એટલી સ્પેસ પણ તમને અહીંયા મળી રહી છે। અહીં આગળ જે ફ્લોરિંગ મળી રહ્યું છે એ વિટ્રીફાઈડ ટાઇલ્સનું મળી રહ્યું છે। આપણે જોયું એમ જે ડ્રોઈંગનો એરિયા છે, ડાઇનિંગનો એરિયા છે અને પેસેજ છે ત્યાં આગળ ઇટાલિયન માર્બલનું ફ્લોરિંગ મળી રહ્યું છે, માસ્ટર બેડરૂમની અંદર વુડન ફ્લોરિંગ મળી રહ્યું છે અને આ જે ચિલ્ડ્રન્સ રૂમ છે અથવા તો બીજો બેડરૂમ છે ત્યાં આગળ તમને વિટ્રીફાઈડ ટાઇલ્સનું ફ્લોરિંગ મળી રહ્યું છે। અહીં આગળ પણ એસી માટેનો પોઈન્ટ તમને બિલ્ડર દ્વારા જ રેડી કરીને આપવામાં આવે છે અને જે વિન્ડોઝ છે એ ડબલ ગ્લેઝ ગ્લાસની એલ્યુમિનિયમ સેક્શનની વિન્ડો તમને અહીંયા મળી રહી છે। આ બેડરૂમને એટેચ ટોયલેટ બાથરૂમ નથી, પરંતુ એ માટે તમે કોમન યુટિલિટીનો ઉપયોગ કરી શકો છો। એની સાઇઝ તમને મળી રહી છે 6 ફીટ બાય 7.5 ફીટની અને ત્યાં આગળ પણ જગુઆરના જ ફિટિંગ્સ વાપરવામાં આવ્યા છે અને સેરાના સેનેટરી વેરનો ઉપયોગ કરવામાં આવ્યો છે। રાધે ગ્રુપનું રેડિયન્સ રેસિડેન્સીનું સેમ્પલ હાઉસ આપણે જોયું જે 2BHKના લક્ઝુરિયસ એપાર્ટમેન્ટની સ્કીમ છે। આપણે સેમ્પલ હાઉસ અંદરથી જોયું, પણ હું આપને એ જણાવી દઉં કે આ સ્કીમ હજી અંડર કન્સ્ટ્રક્શન હોવાને કારણે સેમ્પલ હાઉસ તૈયાર છે,
પણ જે બીજી સુવિધાઓ અથવા તો આપણે જેને કોમન એમિનિટીઝ કહીએ છીએ એ બધી તૈયાર નથી થઈ. પણ શું શું મળનારું છે એ હું આપને જણાવી દઉં. સ્વિમિંગ પુલ અહીંયા બનશે, ક્લબ હાઉસ તૈયાર થઈ રહ્યું છે જેની અંદર જિમ્નેશિયમ હશે અને ઘણી બધી ઇન્ડોર ગેમ્સ પણ બનવાની છે. ગઝેબો હશે એટલે તમને સરસ મજાની બેઠક વ્યવસ્થા અહીં મળશે. ચિલ્ડ્રન્સ પ્લે એરિયા અને મિની ગાર્ડન પણ અહીંયા બનીને તૈયાર થવાનું છે. એટલે જ્યાં સુધીમાં આ સ્કીમ બનીને તૈયાર થઈ જશે ત્યાં સુધીમાં તમને આ તમામ સુવિધાઓ તૈયાર મળી રહેશે. એટલે ટુ બીએચકેની રીતે જે લક્ઝુરિયસ એપાર્ટમેન્ટ કહેવામાં આવે છે એમાં માત્ર ઘર લક્ઝુરિયસ એવું નહીં, એની સાથે મળનારી તમામ સુવિધાઓ પણ લક્ઝુરિયસ એપાર્ટમેન્ટમાં મળનારી તમામ સુવિધાઓ અહીંયા તમને મળી રહી છે. તો હવે આપણે વાત કરીશું રાધે ગ્રુપના મેનેજમેન્ટ સાથે. તો આપણે અમદાવાદના સાબરમતી મોટેરા રોડ વિશે જાણ્યું. એ વિસ્તારમાં આવેલી રાધે ગ્રુપની રેડિયન્સ રેસિડેન્સી જે ટુ બીએચકેની સ્કીમ છે એનું સેમ્પલ હાઉસ પણ જોયું. હવે આપણી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે શીતલ શાહ, જે માર્કેટિંગ અને સેલ્સના હેડ છે રાધે ડેવલપર્સના. મેડમ, સૌથી પહેલાં તો એ જણાવો કે સાબરમતી મોટેરાનો જે વિસ્તાર છે એની ખાસિયત શું છે, આ વિસ્તાર પસંદ કરવાનું કારણ શું? સૌથી પહેલાં તો આપણને ખબર છે કે મોટેરા કહીએ એટલે ક્રિકેટ આપણને ધ્યાનમાં આવે. હવે ક્રિકેટનું સ્ટેડિયમ રીવેમ્પ થઈ રહ્યું છે અને ઇન્ડિયાની અંદર સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ આ થઈ રહ્યું છે. પ્લસ મોટેરાની અંદર બધા જ એફોર્ડેબલ હાઉસિંગ્સ હતા, પણ શાહીબાગ અને મોટેરાના જે અમુક લોકો છે જે ખૂબ જ પોસ્ટ છે, જે લોકોને ટુ બીએચકે લેવું છે 50-55 લાખમાં, પણ જે એમેનિટીઝ છે એ થોડી હાયર ગ્રેડની જોઈએ છે, તો એના માટે અમે લોકો ડિસાઇડ કર્યું કે આ જગ્યા લઈએ. અને અહીંયા અમે ટુ બીએચકે લીધું છે, જેની સાઇઝ પણ નોર્મલ જે અહીંયાના એરિયામાં જે સાઇઝ છે એના કરતાં મોટી છે. 1315 સ્ક્વેર ફીટ એટલે કે 146 વારના અમારા અપાર્ટમેન્ટ છે. પ્લસ અહીંયાની કનેક્ટિવિટી ખૂબ સરસ છે. ગાંધીનગર ખૂબ નજીક પડે છે, રેલવે સ્ટેશન 10 કિલોમીટર પર છે, બીઆરટીએસ કોરિડોર છે, હવે તો મેટ્રોનું પણ અમારી સામે જ થી નીકળી રહ્યું છે. તો ધીઝ વર ધી મેઇન પોઈન્ટ્સ કે જેના કારણે વી ડિસાઇડ. બીજું સ્કૂલ્સ કોલેજીસ ને એ બધી રીતે જોઈએ, હોસ્પિટલ્સ ને, એ તો આ વિસ્તારમાં કેવી કેવી સ્કૂલ્સ ને હોસ્પિટલ્સ? અહીંયા ડિવાઇન ચાઇલ્ડ હોસ્પિટલ સ્કૂલ છે, પ્લસ ડીપીએસ છે. પ્લસ આપણે હોસ્પિટલની વાત કરીએ તો અપોલો હોસ્પિટલ નજીકમાં પડે છે, રાજસ્થાન હોસ્પિટલ છે પણ જરા 3-1 કિલોમીટર થાય. આ બધી હોસ્પિટલને બધી વસ્તુ મોલ્સ જે છે બધું 1-2 કિલોમીટરના રેડિયસમાં આપણને મળી જાય છે. હા, એટલે આમ જોવા જઈએ તો મોટેરા જે અંડર ડેવલપ એરિયા કહી શકાય એ પ્રકારનો છે, અથવા તો એફોર્ડેબલ હાઉસિંગની સ્કીમો અહીંયા વધારે છે, પણ આ બધી સુવિધાઓ હવે ધીરે ધીરે અહીંયા ડેવલપ થઈ રહી છે, એના કારણે આ વિસ્તાર ધીરે ધીરે પોશ થઈ રહ્યો બની રહ્યો છે એવું કહી શકાય. બીજી મને વસ્તુ તમારી પાસેથી એ જાણી હતી કે આ જે સ્કીમ છે તમારી ટુ બીએચકેની, તમે કહી રહ્યા છો એમ કે હાઈ એન્ડ એપાર્ટમેન્ટ કહી શકાય, કઈ રીતે એને હાઈ એન્ડ કહી શકાય? કારણ કે નોર્મલી 2 બેડરૂમના જે ફ્લેટ હોય છે એ બધા એફોર્ડેબલ કે મિડ સેગમેન્ટના જ હોય છે. કરેક્ટ સર, જ્યારે મિડ સેગમેન્ટની વાત કરીએ તો લોકોનો બજેટ 30-35 લાખનું હોય તો એ લોકો લેતા હોય. હવે આપણે જે અપાર્ટમેન્ટ છે અહીંયા 3 BHK 4 BHK તેમાં લેવા જશો તો તમને વુડ ફ્લોરિંગ ને બધું મળશે, જે 2 BHKમાં એકચ્યુઅલી નથી હોતું. સો અમે હાઈ એન્ડ એટલે કહીએ છીએ કે અમારું આખું ઇટાલિયનનું ફ્લોરિંગ અમે લિવિંગ રૂમમાં આપ્યું છે, માસ્ટર બેડરૂમની અંદર અમે વુડન ફ્લોરિંગ આપ્યું છે. પ્લસ જે પણ તમે એમેનિટીઝ કહો તો ક્લબ હાઉસ છે, ક્લબ હાઉસની અંદર સ્ટીમ સોના છે જે મેઇનલી બધા હાઈ એન્ડ અપાર્ટમેન્ટમાં હોય છે, સ્પ્લેશ પૂલ છે, ઇન્ટરકોમ ફેસિલિટીઝ છે. એટલે એમેનિટીઝના હિસાબે અગર તમે કોઈ પણ ટુ બીએચકે અફોર્ડેબલની સાથે કમ્પેર કરવા જશો તો વી હેવ ફાર મોર બેટર એમેનિટીઝ દેન એ લોકોની પાસે હોય. કરેક્ટ. સો આ બધી વસ્તુના કારણે હું તમને એમ કહી શકું કે ઓકે, સાઇઝ હિસાબે પણ અમારું અપાર્ટમેન્ટ જે 1000 સ્ક્વેર ફીટનું હોય એની જગ્યાએ 1300 સ્ક્વેર ફીટનો ફ્લેટ છે અમારું. બરાબર. હવે મને એ કહો કે કાર પાર્કિંગ કઈ રીતનું અને સિક્યુરિટી માટે શું વ્યવસ્થા તમે અહીંયા કરી રહ્યા? અહીંયા સિક્યુરિટી માટે એક તો બધા જ ફ્લેટમાં ઇન્ટરકોમ ફેસિલિટી રાખેલી છે, પ્લસ 2 સિક્યુરિટી કેબિન્સ છે. એક્ઝિટ અને આઉટ જવાની સગવડો બંને અલગ છે, એટલે ત્યાં સિક્યુરિટી કેમેરાઝ અમે લોકોએ રાખ્યા છે, બધા સીસીટીવી કેમેરા, સો દેટ કંઈ પણ ચોરી વોરીની કંઈ પણ સિચ્યુએશન આવે કે બચ્ચાઓ રમતા હોય ને બહાર જવાની સિચ્યુએશન આવે, બીકોઝ ઓન ધ રોડ છે અમારો પ્રોજેક્ટ, તો એનું ધ્યાન રહી શકે. પાર્કિંગ માટે વી હેવ ડબલ બેઝમેન્ટ પાર્કિંગ, જે બધાને એક એક પાર્કિંગ ફ્રી છે, એટલે 2 બેઝમેન્ટ છે અમારે. બીજી વસ્તુ કે આ તમે જે આ એરિયાની રીતે કહીએ તો હાઈ એન્ડ એપાર્ટમેન્ટ જે 2 BHKના બનાવે છે, પ્રાઇસ કેવી છે અને બુકિંગ રિસ્પોન્સ કેવો છે? રિસ્પોન્સમાં હું તમને કહીશ કે અત્યાર સુધી અમારા 60% અપાર્ટમેન્ટ વેચાઈ ચૂક્યા છે, અને પ્રાઇઝિંગની વાત કરીએ તો ઇટ ફોલ્સ ફ્રોમ 45-55 લાખની વચ્ચે પડે છે અમારો ફ્લેટ. અને બીજી વસ્તુ મને એ જાણવી હતી કે આ આમ જોવા જાવ તો શોપ્સ પણ તમે આગળ બનાવી રહ્યા છો, કેટલી શોપ્સ છે
અને આ કમર્શિયલ કમ રેસિડેન્શિયલ નો છે કે આગળ શોપ્સ નું કારણ શું છે? આ કમર્શિયલ કમ રેસિડેન્સ જ છે અને શોપ્સ અમારે ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરમાં છે. બંને ફ્લોરમાં લઈને ટોટલ 32 શોપ્સ છે. પણ તમે અગર શોપની સાઇઝ જુઓ તો એ કોઈ 300-400 ફૂટની નથી, મિનિમમ 650 થી સ્ટાર્ટ થાય છે. એટલે એવા જ બ્રાન્ડેડ સ્ટોર્સ લાવા છે કે જે અપાર્ટમેન્ટની સાથે જઈ શકે. કોઈ પણ નોર્મલ પાંચ શોપ્સ એવી બધી નવી નવી એવી શોપ્સ નથી આવવાની કે જે મારા હાઈ એન્ડના પબ્લિકની ને સ્ટેટસને કંઈ પણ એગ્રીગેટ થાય. બરાબર, એટલે તમે જેમ કીધું એમ શોપ્સમાં બી બુકિંગ સારું મળ્યું છે અને કોઈ એવી બ્રાન્ડ્સ કે એવા કોઈ શોપ્સની અંદર તો હું બ્રાન્ડના નામ અત્યારે તો નહીં આપી શકું તમને, પણ મોટા ભાગે વી હેવ સોલ્ડ રાઈટ. અને અમે ટ્રાય કરીએ છીએ કે સારા જ બ્રાન્ડ્સ અને બેંક્સ આવે, સો દેટ જે પણ રેસિડેન્શમાં રહેતા હોય એ લોકોને તકલીફ ના પડે. પ્લસ આખું એક વિસિનિટીની જેમ ઓળખાય કે સરસ રીતે દેખાય તે માટે વી હેવ બીન ટોકિંગ વિથ HDFC બેંક, વી હેવ બીન ટોકિંગ વિથ SBI, આ બધા સાથે અમારી વાતો ચાલી જ રહી છે. બિલકુલ, એટલે બેંક્સ ને એ બધી સુવિધા પણ તમારા સભ્યોને ઘરે બેઠા મળી જાય એ પ્રમાણેનું આખું તમે આયોજન કરજો. બીજું મારે એ જાણવું છે બેન કે હવે કારણ કે હમણાં રિસન્ટલી તો નોટબંધીનું પેલું છે, આ ગાળો કેવો છે અત્યારે? તમને રિસ્પોન્સ મળી રહ્યો છે, ઇન્કવાયરીઝ આવી રહી છે કે કઈ રીતની સ્થિતિ છે અત્યારે? ઓકે, અહીંયા અમારે છે ને ઇન્કવાયરીઝ આવે છે, પણ મેઇનલી 50% કહી શકીએ કે 50% એવી છે જે એફોર્ડેબલ સેગમેન્ટની છે. ઓએનજીસી બાજુમાં છે એટલે વી ગેટ લોટ ઓફ ઇન્કવાયરી ઓએનજીસીના લોકોમાંથી, કેમ કે એ લોકોને રહેવાનું એક સ્ટેટસ ક્લાસ જોઈતો હોય છે. પ્લસ એ લોકો પાસે ડિમોનેટાઇઝેશન એમને ફરક નથી પડતો, કેમ કે એમને તો ચેકથી આપવા અને પૂરા આપવા, દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. સો મને મારા પ્રોજેક્ટ માટે ડિમોનેટાઇઝેશન ફરક નથી પડતો. ઉલટાનું આયલ છે કે સેલરી ક્લાસ માટે આ સારી વસ્તુ થઈ છે કે જ્યાં એ લોકો પાસે કેશ નહોતા, બિલ્ડર્સ કેશ માંગતા અને કેશ નહોતા, તો ત્યાં અમને લેવા જવામાં પ્રોબ્લેમ થાય. અહીંયા અમારી સાથે એ પ્રોબ્લેમ અમને ફેસ નથી થતો, વી આર હેપી. એટલે એવું કહી શકાય કે નજીકમાં જ, એટલે મને લાગે છે કે 1 કિલોમીટર નથી, 1 કિલોમીટર કરેક્ટ. એટલે એ એમ્પ્લોઈઝ ને પણ નજીકમાં સરસ મજાનું લિવિંગ મળી શકે એ કન્સેપ્ટ સાથે તમે અહીંયા આવ્યા છો અને એ લોકોને ટાર્ગેટ કરી રહ્યા છો. તો સ્વાભાવિક છે, સેલેરાઇડ લોકોને નોટબંધીની બહુ નથી જોવા મળતી, એટલે એવા લોકોનું તમને રિસ્પોન્સ સારો મળતો હશે. બીજું મારે બેન એ જાણવું છે કે રાધે ગ્રુપ જે છે એ ઘણા વર્ષોથી કાર્યરત છે, અત્યારે કયા કયા પ્રોજેક્ટ આ સિવાય ઓન ગોઈંગ છે અને બીજા નજીકના ભવિષ્યમાં કયા વિસ્તારમાં તમે પ્લાન કરી રહ્યા છો? અત્યારે અમારા 3 ઓન ગોઈંગ છે. એક આ રેડિયન્સ રેસિડેન્સી છે, બીજા એક છે રાચરડા પાસે રાધે સિરીન કરીને, એક થોલ લેક પાસે છે એમરલ્ડ કરીને. એ અમારા પ્લોટેડ સ્કીમ્સ છે જેની અંદર 1000 થી લઈને 6000 સુધીના સ્ક્વેર યાર્ડના પ્લોટ્સ છે, જેમાં અમે 3-4 ટાઈપના અમારા બંગલોઝ ડિસાઇડ કર્યા છે. તમે એમાંથી કોઈ પણ ચૂઝ કરીને કરી શકો. એનું રેન્જ કરેક 2 કરોડથી 5-6 કરોડ સુધીના રેન્જમાં આવે છે. અને ઇન નિયર ફ્યુચર અમે લોકો ચાંદખેડા ઇઝ વન એરિયા વિચ અમે લોકો વિચારીએ છીએ, વાસના ઇઝ સમથિંગ વિચ વી આર થિંકિંગ અબાઉટ. અને એક પ્લોટેડ પ્રોજેક્ટ અમારે આગળ જઈને કરવું છે, બટ હજી પાઇપલાઇનમાં છે, સો નોટ બી એબલ ટુ સે મોર અબાઉટ ઇટ. હા, એટલે પણ આ બધા રેસિડેન્શિયલ અને ફાર્મ હાઉસ કે વીકેન્ડ વિલાસની જેમ આવશે. ઓકે ઓકે. હવે બીજું મારે એ જાણવું હતું બેન કે આ જે વિસ્તાર છે અહીંયાનો, નજીકમાં ગિફ્ટ સિટી પણ અહીંયાથી લગભગ હું માનું છું કે 12 કે 15 કિલોમીટર આવી રહ્યું છે, તો એનો તમને ફાયદો મળે એવું તમને લાગી રહ્યું છે? ગિફ્ટ સિટીના હિસાબે હા, ઓળખાવા લાગ્યા છે એરિયા. તમે 10 વર્ષ પહેલાની વાત કરો તો ચાંદખેડા ચાણક્યપુરી કોઈ જાણતું જ નહોતું. હવે કેવું ન્યુ સીજી રોડ ને બધું બન્યું છે, એવી જ રીતે મોટેરા એ સ્ટાર્ટેડ ડેવલપિંગ. ઓએનજીસીના કારણે મોટેરા સાબરમતીને ઓળખવામાં આવે છે, ગિફ્ટ સિટીના કારણે, બીકોઝ આ બધું હવે જે કનેક્ટિવિટી BRTS અને મેટ્રોની છે બધું બહુ જ ક્લોઝર લાવી દીધું છે. સો દેટ વે આઈ સી અ ગુડ સ્કોપ ઇન ડેવલપમેન્ટ. બરાબર, CNBC બજાર માટે સમય કાઢ્યો, આપનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ. તો આ અઠવાડિયે પ્રોપર્ટી બજારમાં આટલું જ. આવતા અઠવાડિયે અમે આપને લઈને જઈશું ગુજરાતના અન્ય કોઈ શહેરમાં, નવા વિસ્તારમાં નવા ડેવલપરની પ્રોપર્ટીથી પરિચિત કરાવવા માટે, કારણ કે અમને આશા છે કે આ શો દ્વારા આપ ઇન્વેસ્ટ કરવા માગતા હો તો ક્યાં ઘર ખરીદવું, કેવું ઘર ખરીદવું, અથવા તો આપ પોતા માટે પણ ઘર ખરીદવા માગતા હો તો કઈ રીતે ઘર ખરીદી શકાય એ અંગેનું માર્ગદર્શન ચોક્કસથી મળી રહેતું હશે. તો આપ જોતા રહો CNBC બજાર.